વિશેષ સેગમેન્ટ ચટાકોમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણનો તહેવાર આવી ગયો છે તો મમરાના લાડુ, ચીક્કી અને ઊંધિયું ખાવાની સીઝન છે. પતંગો અને દોરાની સાથે સાથે તમને હવે બજારોમાં ચીક્કી અને મમરાના લાડુ પણ જોવા મળતા જ હશે. એટલે આજે અમે ચટાકોમાં તમારા માટે મમરાના લાડુ કેવી રીતે બનાવવાના એની રેસીપી લઈને આવ્યા છે. તો મમરાના લાડુ બનાવવાની વિધિ ઘણી જ આસાન છે અને બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આ લાડુ તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ કે મમરાના લાડુ બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂરત પડશે. તો મમરાના લાડુ બનાવવા માટે જોઈશે 3 કપ મમરા, 1 કપ એટલે કે 260 ગ્રામ જેટલો ગોળ અને 1 ચમચી ઘી. તો હવે આપણે મમરાના લાડુ બનાવવાની શરૂઆત કરીએ. એના માટે પહેલાં તો આપણે બધા જ મમરાને એક પેનમાં લઈને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. 2-3 મિનિટ સુધી આપણે મમરાને શેકીશું એટલે મમરા થોડા ક્રિસ્પી થઈ જાય અને તેમાંની ભીનાશ દૂર થઈ જાય. હવે મમરા શેકાઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે એક પેનમાં 1 કપ એટલે કે 260 ગ્રામ જેટલો ગોળ નાખી દઈશું અને આને ધીમી ફ્લેમ પર કૂક થવા દઈશું. હવે આપણે ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી રાહ જોઈશું. ગોળ થોડો મેલ્ટ થાય એટલે આપણે આમાં પાણી નાખી દઈશું અને તેને હલાવીને બરાબર મેલ્ટ થવા દઈશું. હવે ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા જ રહીશું એટલે તેમાં ગાંઠો ના થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ગોળ બરાબર રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે આમાં શેકી રાખેલા મમરાને નાખી દઈશું અને મમરાને બરાબર રીતે હલાવીને ગોળમાં મિક્સ કરી લઈશું. હવે ગોળ અને મમરા બરાબર રીતે મિક્સ થઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી લઈશું અને આ પેનને સાઈડમાં મૂકીને ઠંડુ થવા દઈશું. હવે થોડી વાર થઈ ગઈ છે તો મમરા અને ગોળનું આ મિશ્રણ બરાબર રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે બંને હાથ પર ઘી લગાવી લઈશું અને પછી આ મમરાનું જે મિશ્રણ છે તેમાંથી લાડુ બનાવવાનું શરૂ કરીશું અને એક પછી એક હાથથી બધા જ મમરાના લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે મમરાના લાડુ બનીને તૈયાર છે. તો જોયું તમે કેટલી સરળ રેસીપી છે મમરાના લાડુ બનાવવાની. અને આ જે ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ છે તેની મદદથી તમે 10 જેટલા લાડુ બનાવી શકશો અને એ પણ એકદમ ફટાફટ. મમરાના લાડુ બનાવતી વખતે ખાલી ગોળ અને મમરાનું માપ કેટલું રાખવાનું એનું તમારે ધ્યાન રાખવું પડશે. તો ચાલો હવે તમને ફટાફટ ફરી એકવાર સમજાવી દઈએ મમરાના લાડુ બનાવવાની રેસીપી. તો મમરાના લાડુ બનાવવા માટે જોઈશે 3 કપ મમરા, 1 કપ એટલે કે 260 ગ્રામ જેટલો ગોળ અને 1 ચમચી ઘી. હવે મમરાના લાડુ બનાવવાની શરૂઆત કરીએ તો એના માટે પહેલાં તો આપણે બધા જ મમરાને એક પેનમાં લઈને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. 2-3 મિનિટ સુધી મમરાને શેકી લઈશું અને ત્યાર પછી મમરા થોડા ક્રિસ્પી થઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે એક પેનમાં ગોળ નાખી દઈશું અને એને ધીમી ફ્લેમ પર મેલ્ટ થવા દઈશું. હવે ગોળ થોડો મેલ્ટ થઈ જાય એટલે એમાં થોડું પાણી એડ કરીશું અને પછી તેને બરાબર હલાવીને મેલ્ટ થવા દઈશું. હવે થોડી વાર પછી જ્યારે બધો જ ગોળ મેલ્ટ થઈ જાય ત્યાર પછી આપણે એમાં શેકી રાખેલા મમરાને નાખી દઈશું અને મમરા અને ગોળને બરાબર રીતે હલાવીને એકબીજામાં ભળી જાય એ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે મમરા અને ગોળ એકબીજામાં બરાબર રીતે ભળી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને આ પેનને સાઈડમાં મૂકીને ઠંડુ થવા દઈશું. હવે આ મિશ્રણ બરાબર રીતે ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે બંને હાથ પર ઘી લગાવી લઈશું અને આ મિશ્રણમાંથી મમરાના લાડુ બનાવી લઈશું. હવે આ જ રીતે આપણે એક પછી એક બધા જ લાડુ બનાવી તૈયાર કરી લઈશું અને બસ મમરાના લાડુ બનીને તૈયાર થઈ જશે. તો મકર સંક્રાંતિના પર્વ પર તમે પણ ફટાફટ તૈયાર થઈ જતા મમરાના લાડુને ઘરે જરૂર બનાવજો. બીજી વિવિધ રેસીપીઓ સાથે ફરી મળીશું. ધન્યવાદ. તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઈક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.